तुम उपकार सुग्रीव कीन्हा। राम मिलाए राजपद दीन्हा। तुम उपकार सुग्रीव कीन्हा। માત્ર ભગવાન હનુમાનજીની ઉપર એને વિશ્વાસ હતો, હનુમાનજીના મંત્રી હતા, હનુમાનજીના સેવક હતા, અને સેવક પણ શા માટે થયા હતા? કારણ કે હનુમાનજી મહારાજ સૂર્યની પાસે વિદ્યા ભણ્યા, સૂર્યને તેજ આપ્યું, વિદ્યા આપી। હનુમાનજીના ગુરુ વિદ્યાગુરુ સૂર્યનારાયણ છે। કોઈ પણ શિષ્ય વિદ્યા ભણે એટલે ગુરુને હાથ જોડીને એટલું તો કહે કે ગુરુ દક્ષિણામાં શું માગશો, શું આપું। એટલે હનુમાન દાદાની વિદ્યા અભ્યાસ જ્યારે પૂરો થયો એટલે એમણે એટલી જ પ્રાર્થના કરી, ગુરુ હું આના બદલામાં દક્ષિણામાં તમને શું આપું। એટલે સૂર્યનારાયણે એટલી જ ભલામણ કરી કે હે હનુમાન, મારે ગુરુ દક્ષિણામાં બીજું કંઈ જોતું નથી, પણ મારો પુત્ર જે સુગ્રીવ છે ને એની સેવા કરજો। સુગ્રીવ જે છે એ સૂર્યનો પુત્ર છે અને વાલી છે એ ઇન્દ્રનો પુત્ર છે। રામા અવતારની અંદર વાલી રામ હામો છે, ઇન્દ્રનો પુત્ર, અને સૂર્યનો પુત્ર જે સુગ્રીવ છે રામને હારે છે। કૃષ્ણ અવતારમાં આખું ફરી જાય, એમાં ઇન્દ્રનો પુત્ર અર્જુન છે અને સૂર્યનો પુત્ર કર્ણ છે। કૃષ્ણ અવતારની અંદર ઇન્દ્રનો પુત્ર અર્જુન કૃષ્ણની સાથે છે ભગવાનની હારે, અને જે સૂર્યનો પુત્ર જે કર્ણ છે એ ભગવાનની હામો છે। દેવતા કોઈ ઠાકોરજીના હામાં નથી, પણ છોકરા ક્યારે કેવા નીકળે એ કઈ નક્કી હોતું નથી। એટલે ભરોસો બહુ છોકરા ઉપર ન કરવો, ભરોસો ભગવાન ઉપર કરવો। સમજાણું તમને બધાને, એ રળી રળી નકરું છોકરાનો આપું, ક્યારેક ભગવાનને આપું તો ભગવાન ભેળા રહે। છોકરા દામના ખોટી બદામના, નહીં કઈ કામના, કીધું હોય આમના નીકળે આમના, એ ઓટી વાળ હું કામના। પણ બાપાઓને તો છોકરાના મોં ઓછા થાય જ નહીં, થાય જ નહીં। કઈ નક્કી હોતું નથી કે આપણે મરી જાય પછી 10 લાખ રૂપિયા કરજે ને આપણો છોકરો ભાગવત બિહારે, આપણી પાસે હોય બિહારી દેવી, થાળી નો કરાવે ને રસોઈ નો કરાવે। એટલે તો પ્રવીણભાઈ સમજી ગયા છે કે જય જયકાર અત્યારે જ કરી નાખો, પછી જે થવું હોય થાય। કોને ખબર, કેમ ખબર? ઇન્દ્રને આવું મનમાં હશે કે મારો છોકરો હામો થાય, રામ હામો। સૂર્યને ખબર હશે, પણ ધ્યાન હામાં। અને તમને ઘણી વખત અનુભવ નથી હોતા, તમારા જ હામાં નથી થતા તમારા હોય તો? અહીંયા બેઠા તમામ હસતા ચહેરા અંદરથી પીડાય છે, અહીંયા બેઠા તમામ હસતા ચહેરાઓ અંદરથી મૂંઝાય છે। કારણ કે ક્યારેય ન વિચાર્યું હોય એવું પોતાનું પેટ જ પોતાને નડે છે। અને એટલે કાઠિયાવાડમાં એક રિવાજ હતો, કાગળ લખે ને શ્યામજી કાનજીને પૂગે, એવું એડ્રેસમાં લખતા, શ્યામજી કાનજીને પૂગે। કાનજીને શ્યામ, કાનજીને કોઈ ગામમાં ન પૂગે, પણ એનો છોકરો શ્યામજી પૂગે। કાગળમાં નહોતું લખતા આપણે એડ્રેસમાં શ્યામજી કાનજીને પૂગે એવું લખતા હતા,
કાનજી આખા ગામને હેરાન કરતો હોય, એને આખા ગામમાં કોઈ પોગી કે એમ ન હોય, એને એનો દીકરો શ્યામજી પૂગે. અને એવો પોગે એવો પોગે, ઓલાને એમ થાય કે હવે ગુજરી જવું છે. એટલે જ હનુમાન દાદા લગ્ન ન કર્યા. લગ્ન કર્યા વગર પાછો છોકરો થયો. હનુમાન દાદા ને એક દીકરો, તમને ખબર કદા, લંકાના મેદાનમાં ઓલો અહીરાવણ ને મહીરાવણ જયારે રામ અને લક્ષ્મણ ને લઈ ગયા પાતાળમાં, હવાર જયારે થવાની હતી ત્યારે બધા મૂંઝાઈ ગયા કે આ પ્રભુ ક્યાં ગયા. એટલે વિભીષણજીને પૂછ્યું, વિભીષણજી એવું કીધું કે મને એવું લાગે છે કે અહીરાવણ ને મહીરાવણ એ બંને ભાઈઓને પાતાળમાં લઈ ગયો છે. તો કે હવે શું કરવું? તો કે તો તમે જાઓ અને હનુમાનજી મહાવીર પાતાળમાં જાય છે. ખબર પડી જાય છે ભગવાન અહીંયા જ છે. બંનેને નાગપાશથી બાંધ્યા છે, બલી ચડાવવાની તૈયારી છે. હનુમાનજી પહોંચી જાય છે અને એ જ વખતે જ્યાં અંદર જવા જાય ત્યાં હનુમાનજી જેવો જ બળવાન એક વાનર ઊભો હતો. હનુમાનજીને જતા જોઈને કહે, અરે બંદર કહાં જાતા હૈ મેરી રજા કે બિના. હનુમાનજી મહારાજ કે આ વળી અહીંયા કોણ? કે તું કોણ છો, કોનો દીકરો? ત્યારે ઓલો મકરધ્વજે કીધું, અંજનીનો દીકરો મહાવીર જે હનુમાન છે ને, પવનનો પુત્ર, એ મારો બાપ છે. કે હનુમાનજી હા લઈ ગયા. એટલે મારે છોકરો ઘરવાળી વગર? દાદાને ઘડી ચક્કર આવી ગયા. દાદા કે હેઠો બે હેઠો બે, બાપ દીકરો હામાં હેઠા બેઠા. કયા હનુમાનની વાત કરેલા તું? કયા હનુમાનને દીકરો તું? કે હનુમાન કેટલા પાર વગીરના છે, તું કયા હનુમાનનો દીકરો? અંજનીનો પુત્ર શંકર સુવન કેસરી નંદન જે હનુમાનજી છે, મહાવીર છે ને, રામના સેવક રામના દૂત, એ મારા પિતા છે. ઓળખે તે ક્યારે જોયા? તે કે જોયા નથી, મારી મમ્મીએ કીધું છે. મેં ક્યારે જોયા નથી પણ મારી મમ્મીએ કીધું કે આ તારો બાપ છે. તે કે હું એ આઈ એમ પોતે હનુમાન હું જ. હે ત્યાં તો પગે લાગવા માંડ્યો, પિતાજી પિતાજી હા હા હા, તમે મારા પિતા? તે કે હું. પણ અહીંયા તમારે કેમ આવવાનું થયું? તે કે અહીંયા હું એટલા માટે આવ્યો છું, મારા ઈષ્ટદેવ જે રામ અને લક્ષ્મણ છે એને બંનેને અહીંયા અહીરાવણ અને મહીરાવણ લઈ આવ્યા છે, એને છોડાવવા માટે આવ્યો છું. તું મારો દીકરો કામ લાગી ગયો. એ આ તો કેવું કામ થઈ ગયું! મેં ગઈકાલે નોત કીધું ભાગ્યશાળી તો ભૂત રડે, એવું કામ થઈ ગયું. તો પછી તું મને મદદ કર. હું પિતાજી મદદ કરું? મારે રામને લક્ષ્મણને લાવ્યા એને ક્યાં રાખ્યા? તે કે આ જગ્યાએ રાખ્યા છે. તો મને જવા દે, જવા ન દો, હું મારા સ્વામીનો સેવક છું. હું જો તમને એમ નામ જવા દઉં તો મારા બાપનું નામ લાજે અને નમક હરામી કરી કહેવાય. મેં આ દાદાના દીકરાની વાત છે, હું ન જવા દઉં. તમારે જવું હોય તો મારી સાથે યુદ્ધ કરો, મને હરાવો અને પછી જાઓ. આ વફાદારી કહેવાય. હું એનું ખાઉં છું, એને મને ચોકીએ બેહેરો છે, એને મારા ઉપર વિશ્વાસ છે, ભરોસો છે. આ જાણાને અંદર નહીં આવવા દે. અને પછી મકર ધ્વજને હનુમાનજી મહારાજને ભયંકર યુદ્ધ થાય છે. હવે યમદૂતને આ ન ભોગવા દે હનુમાન, તો એના છોકરાને થોડા ભોગવા દે. આ કઈ થોડા શ્યામજી કાંજીને પૂગે એવો છોકરો હતો. દાદાએ બે પાંચ ગદા ને બે પાંચ ઢેગા ને પાટું જે માર્યું તો મકર તો હોય વાપ કરે એવો પડી ગયો. પણ બાંધી દીધો મકર દૂધ, આઈ નન પડ્યો રહેજે, ભાડાડો આવ્યો ને કે મારા જેવો કોઈ ભૂંડો નથી. અને સાંભળી લે, મારા રસ્તાની આડે મારા રામની આડે આવે ને મારે કોઈ હગા હોતા નથી. કે
અને પછી ઓલાને પસ્તાવો થયો અને પગે લાગીને કીધું, પિતાજી મારું જે કર્તવ્ય હતું પૂર્ણ થયું, હવે તમે કૃપા કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો મોકો આપો. કે પ્રાયશ્ચિત એક જ છે, તો કે બોલો, બસ મને રામની અહીંથી મુક્તિ જોઈએ, એ તારું પ્રાયશ્ચિત. તો કે સારું, મકરધ્વજને મુક્ત કરે છે અને પછી હનુમાનજી કરે તારી માનત દર્શન કરાય? કારણ કે અહી રાવણ ને મહી રાવણના મૃત્યુનું રહસ્ય મગરી જાણતી હતી. અને પછી ઓલો મકરધ્વજ દોડતો દોડતો એની મા પાસે જાય, મા મા, તે કે હું બહુ ખુશીના સમાચાર, તે કે હે ના પપ્પાને લઈને આવ્યો છું. હે, તે કે હા, કોણ? હનુમાનજી. હું વાત છે અહીંયા? ત્યાં તો એટલી આમ હાડી વાડી હરગી કરીને આરતી લાવીને હનુમાન દાદાને પગે લાગીને હાર કર્યું. હનુમાનજી કે કાંઈ પગે લાગવાનો ટાઈમ નથી, મારે તો મારા રામને મુક્ત કરવા છે, ઉપાય બતાવો. અને એ વખતે મકરીએ એવું કીધું કે એની સાથે તમે ગમે એટલું યુદ્ધ કરશો એ મરશે નહીં. તો બ્રહ્માની પાસે એને વરદાન માગ્યું છે કે અમે બંને ભાઈ અમર રહીએ, અમારું મોત ન થાય. ત્યારે બ્રહ્માએ એને એવું વરદાન આપ્યું, તમે અમર તો ન જ રહી શકો, પણ હું તમને પાંચ જ્યોત આપું છું, એ પાંચ જ્યોત કોઈ એક સાથે ઓલવી નાખશે ત્યારે તમારું મોત થાય. બાકી બ્રહ્માસ્ત્રથી કે પાશુપાસ્ત્રથી કે સુદર્શન ચક્રથી પણ તમને કોઈ મારી નહીં શકે. એ પાંચમાંથી એક પણ જ્યોત જો પ્રગટ ચાલુ હશે તો તમને કોઈ નહીં મારે. પાંચ જ્યોત બ્રહ્માએ ને દીવા એવા આપેલા, ચાર દિશામાં ચાર અને એક ઉપર. આ મકરીએ રહસ્ય બતાવ્યું. અને પછી તો કથા બહુ લાંબી છે. હનુમાનજી મહારાજ જ્યાં જાય છે ત્યાં રામને અને ઓલામનું બલિ ચડાવવાની તૈયારી છે. હનુમાનજી મહારાજ માતાજી હોય એની અંદર પ્રવેશ કરી જાય છે અને જે બધો ભોગ હોય ને, એટલે અહીરાવણ ને મહીરાવણ રામને લક્ષ્મણને કહે છે કે તમારા ઈષ્ટદેવ જે હોય એને યાદ કરી નાખો, તમારા રખેવાળ જે હોય એને યાદ કરો, નકર આટલી જ વાર છે, હવે જેવું ખડગ પડે એટલે માથા અલગ થઈ જાય. એટલે લક્ષ્મણ રામને કાનમાં કહે, પ્રભુ આપણું કોણ ધ્યાન રાખશે? તે કે ધ્યાન રાખવા વાળો આવી ગયો છે. તુમ રક્ષક કાહુ કોન રે ના, રક્ષક કાહુ કોન રે ના, રામ નો રખેવાળ છે આ. રામ દ્વારે તુમ રખવારે હોત નયા બિનુ પૈસા. અને બરોબર ભોગ હનુમાનજી મહારાજે બધો આરોગી ગયા. મૂર્તિ એટલે માતાજીની હતી, માતાજીને ક્યાંય નાખી દીધા? એ જે હાડી હતી ની હાડી વાડી બધું હનુમાનજી પહેરે, સ્ત્રીનો વેશ ધારણ કરી નહીં. અને જ્યાં રઘુનાથજીને ઓલું બલિ ચડાવવા માટે જ્યાં ખડગ મારવા જાય, જય શ્રી રામ કરીને હનુમાનજી પ્રગટ થયા. ઓલા બધા વિચાર કરવા માંડ્યા કે માં હતી ને બાપા ક્યાંથી આવ્યા? ઘડીક માં તો બધાને વારો પાડી દીધો, પણ અહી રાવણ અને મહી રાવણની સાથે જ્યારે રામ અને લક્ષ્મણને યુદ્ધ થયું પણ મરે નહીં. જે પંચમુખી હનુમાનજી છે ને, એ પાતાળમાં એને પાંચ મુખ પોતાના પ્રગટ કર્યા, એની આ કથા છે. આપણે જે દાદાની પાસે પંચમુખી હનુમાનજીનો અભિષેક કરીએ છીએ ને, તમે વાક્યશાળી, તમને લાભ મળશે. કાલે દાદાને એમ થયું કે આ નહીં મરે. સમર્થ હતા, અષ્ટ સિદ્ધિ નવ નિધિના દાતા હતા, અનંત રૂપ ધારણ કરી એક એવા હતા. એટલે પછી હનુમાનજી મહારાજે એક સાથે પાંચ મુખ પ્રગટ કર્યા. એમાં લખ્યું છે, પૂર્વ દિશામાં વાનરનું મુખ, દક્ષિણની અંદર નૃસિંહનું રૂપ મોઢું, પશ્ચિમમાં ગરુડનું મોઢું, ઉત્તરમાં વરાહનું મોઢું અને ઉર્ધ્વ એટલે ઉપર અશ્વમુખ હનુમાન થયા. અને પાંચ મુખ જ્યારે થયા અને પાંચે પાંચ મોઢામાંથી એક સાથે પવનની ફૂંક મારી
એટલે પાંચે પાંચ દીવા ઓલાઈ ગયા. જેવા પાંચ દીવા ઓલાણા અને આ બાજુ રામ અને લક્ષ્મણે ધનુષ ઉપર તીર છડાવ્યા, આમ દીવા ઓલાણા અને આમ ઓલો અહિરાવણ ની મહિરાવણ ઓલાણો. હવે આ એક એક કથા જ્યારે રામ ઉપર આને જે ઉપકાર કર્યા છે, રામના કામ કર્યા છે, એક એક કથા જ્યારે વાંચીએ ત્યારે રામ ક્યારે આ ઉપકારમાંથી મુક્ત થઈએ કેવું લાગે છે? અને આના બદલામાં હનુમાનજીને ત્યારે આમ હાથ ન કર્યો. દાદાએ કોઈ દાડો આમ હાથ નથી કર્યો. ધર્મ અને ભક્તિ જ્યારે બીજી એના નાના એવડા બાળપ્રભુને કૃત્યાઓ લઈ ગઈને રડતા હતા, એ વખતે બાલપ્રભુને લઈ આવીને હતા. તો ધર્મ ભક્તિ એને શું આપીએ કે બોલો, શું આપે? બંને જણાએ હાથ જોડી નતમસ્તક કરીને વંદન કર્યા, બીજું શું આપે? પ્રાણથી વધારે પ્યારા પ્રભુ હજી જન્મીન 6 દિવસ પૂર્ણ નતા થયા એવા બાલુડા ઘનશ્યામને કૃત્યાઓ લઈ ગઈ અને મારી નાખવાની હતી, ત્યારે આણે કામ કર્યું. બંને જણાના મોઢામાંથી એક જ મંત્ર નીકળ્યો. ગોતી કેમ લેતા? તો કે એને એના ઠેકાણા ખબર જ હોય. એને ગંધ આવે, બિલાડીને જેમ દૂધની ગંધ આવે ને એમ દારૂડિયાને હારી પોટલીની ગંધ આવે. એ ગંધે ગંધે મારા ઠેકાણે પહોંચી જાય. અરે એ જ નથી ખબર પડતી કે કેટલી મૂર્ખામી કરે, પી પી ગાંડા થાય ને જ્યાં ત્યાં પડે. અને દારૂડિયાનો ભરોસો કોઈ દાડ કરવો નહીં, બધાય નો કરવો, પછી ભલે ને હગો ધણી હોય તોય ન કરવો, દારૂડિયાનો ભરોસો ન કરવો, ક્યારેય ન કરવો. બાપ મરી ગયેલો ને એક ને એક દીકરી 8-8 વર્ષની છે, એનો બાપ એટલો દારૂડિયો, એટલો દારૂડિયો, મજૂરી કરે ને પાછો દારૂ લઈને પી જાય, દીકરીને ખાવાનું ફાફા પડે ક્યારે. 8-10 વર્ષની દીકરી, 2-3 દાડાથી પૈસા ને દારૂ ને એવી લત લાગેલી, એવી લત લાગેલી, નાડિયું તૂટે, રડે ઘરમાં પડ્યો પડ્યો, બેટા દારૂ દારૂ દારૂ. દીકરી છે ને ગમે એમ તો બાપનું દુઃખ જોઈ ન શકે. દીકરી હાંજે જઈ પોતાના જે છડા હતા ઝાંઝર એના બાપે લાવી દીધેલા, હોની પાસે જઈ અને ઓલા ઝાંઝર વેચ્યા, ત્યારે હોની એટલું પૂછ્યું, બેટા ઝાંઝર શા માટે વેચે છે? ત્યારે એની દીકરી એટલું કીધું, પેલી નાની 8-10 વર્ષની દીકરી, કાકા મારા બાપુજીને દારૂ ને એવું છે ને વ્યસન, અને 2-3 દિવસથી દારૂ મળ્યો નથી, બહુ દુઃખી થાય છે, મારાથી મારા બાપનું દુઃખ નથી જોવાતું, એટલે હું ઝાંઝર વેચવા આવી. એ હોની માજન ઝાંઝર લેતા લેતા એટલું બોલ્યો દીકરીને, હામુજન બેઠા જો તારા બાપની દારૂની લત નહીં છૂટે ને તો આજે તારે ઝાંઝર વેચવા પડે છે, કાલ હવારે તારે તારી આબરૂ વેચવી પડશે. 8 વર્ષની દીકરીને આબરૂ શું કહેવાય ખબર નથી. એ દારૂની બોટલ લાવીને પોતાના ફડાકમાં હંગરી અને પોતાના બાપને આપીને, લો બાપુજી, અને 2-3 ઘૂંટડા પીધા, ત્યારે એના બાપને એમ થયું કે આ મારી દીકરી લાવી ક્યાંથી? એટલે પૂછ્યું, બેટા તું દારૂ ક્યાંથી લાવી? તારે આગળ પૈસા હતા? ના બાપુજી, પૈસા નહોતા, પણ 2 દિવસથી તમને હું દુઃખી જોઈ નહોતી એકથી ને, એટલે મારથી રહેવાનું નહીં, તો શું કર્યું? બાપા તમે એક વખત મારા જન્મદિવસ નિમિત્તે મને ઝાંઝર નહોતા આપ્યા? તો કે હા, એ પગના ઝાંઝર મેં ઝાંઝરી વેચી દીધી ને એમાંથી દારૂ લાવી. એના બાપને આમ લાગી આવ્યું. પછી નિર્દોષ ભાવે, ભોળા ભાવે દીકરીએ બાપની આંખમાં આંખ નાખીને એક જ પ્રશ્ન પૂછ્યો, પિતાજી મને ઓલા સ્વાની કાકા હતા ને એવું કહેતા હતા
કે બેટા જો તારા બાપ દારૂ નહીં છોડે ને તો આજે તો તારે તારા જાંજર વેચવા પડે છે, અને આમ નામ જો હાલશે ને તો તારે એક દિવસ તારી આબરૂ વેચવી પડશે. બાપુજી આબરૂ એટલે શું? આબરૂ એટલે શું? તમે કલ્પના કરો, આ હદે માણસ હેઠો ઉતરી જાય છે. સ્વામિનારાયણ ભગવાન, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, બધાએ ના પાડે આવું ન કરવું. ભગવાનને નથી ગમતું, હારા માણસ નથી ગમતું. પેલા ભૂત પ્રેત બધા આવ્યા, કાળ ભૈરવ જોઈ ગયો, ભગવાનને મારી નાખવા જ્યારે ભૂતોને બધાને મોકલ્યા, અને એ વખતે ભગવાનને તો કઈ ચિંતા જ નહોતી, કારણ કે ઉપર બેઠા હતા હનુમાનજી. જય શ્રી રામ કરીને હેઠે પીડ્યા, ભૂત અને પ્રેતને મારી મારીને ધોઈ નાખ્યા. પછી કાળ ભૈરવ આવ્યો, અને એ વખતે જ્યારે હનુમાનજી મહારાજે કાળ ભૈરવને માર્યો, એક જ મુઠ્ઠીનો પ્રહાર આમ માર્યો, એક જ જોરથી. નિષ્કુળાન સ્વામી લખે કે આ જે ગરદન હતી ને અંદર કરી ગઈ. ત્યારે ધડકન માં ગરદન કરી, મુખ અને નાક માંથી લોહી નીકળી ગયું. હાય હાય કરતો ભાગ્યો. અને પછી મહારાજ એ જોતા જોતા હસે છે, નીલકંઠ વર્ણી હસે છે, કઈ કરતા નથી. અને પછી હવાર થયું, ભગવાન સ્નાન કર્યું, હનુમાનજી જંગલમાં ફરી ફરી સારા સારા મીઠા મીઠા ફળ લઈ આવ્યા, ભગવાનને જમાડ્યા. નિષ્કુળાન સ્વામી લખે છે, જયમાં ચોથે દિવસે જીવન કહ્યું હનુમાન ધન્ય ધન્ય, તમે બહુ કરી રખવાળ, નહીં તો આજ આવ્યો તો કાળ. હે હનુમાન, તમને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, તમે આજે મારી બહુ રખેવાળી કરી, જો તમે રખેવાળ ન હોત તો આજે તો કાળ આવ્યો હતો. અને ત્યારે દાદાએ હાથ જોડ્યા, માતું નમાયું. ભગવાન કહે છે, હવે જ્યારે સંભારું તમને ત્યારે સહાય કરજો અમને. આપણે હોય તો કાંઈ વાંધો નહીં, તમતાર ગમે તે અડધી રાતે ફોન કરજો ને, આપણે હાજર ઊભા રહેવું, હું છું પછી તમારે હું ચિંતા કરવા. પણ હનુમાન દાદા એવું ન બોલે હો, અને એવું બોલે તો એ હનુમાન ન કહેવાય. એ શું બોલ્યા? ત્યારે હસી બોલ્યા હનુમાન, ધન્ય સમર્થ શ્રી ભગવાન, તમે કાળ તણા મહાકાળ, તેની હું શું કરું રખવાળ. તમે તો કાળ ના પણ મહાકાળ છો, એની રખવાળી હું શું કરું? હું તો દાસ છું, આ તો તમે સેવાનો મોકો આપ્યો, બાકી તમે દ્રષ્ટિ કરો, સંકલ્પ કરો, અને કાળ પણ થંભી જતો હોય. આ નિરૂમાની પણ દાદાનું છે. દાદા તો ઘણી જગ્યાએ એવું કહે છે, હું તો કુટિલ છું, કામી છું, નીજ છું, ગમાળ છું, આવા શબ્દો આપો. તમે તો સ્વામી છો. આવા મહાવીર હનુમાનજી, આ એની ચરિત્રની ગાથા. કોઈ એવો નથી જેને હનુમાન ન ગમે, કારણ એ સમર્થ છે એટલે નહીં, એ બળવાન છે એટલે પણ નહીં, એ અમર છે એટલે પણ નહીં, એ ગુણવાન છે ને એટલે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. દાદાના ચરિત્રો આપણે બે દિવસથી જેવી ભગવાનની પ્રેરણા છે એવા ગાઈ રહ્યા છીએ. સવારે વાત કરી હતી
દાદાને ભજન બહુ ગમે છે.